બહુ ટાઈમ પછી કોઈ મેકઅપ ટ્યુટોરિયલ લઈને આવી છું। અત્યારે વચ્ચે એડિટિંગ અને સેલ્ફ પોર્ટ્રેટ ચાલતું હતું, તો મેં વિચાર કર્યું કે રક્ષાબંધન આવી રહી છે તો તમારી માટે એક રક્ષાબંધન મેકઅપ લુક મેં ક્રિએટ કરું। આ છે એક રક્ષાબંધન મેકઅપ લુક। બહુ ઇઝી છે, વધારે પ્રોડક્ટની જરૂર નથી અને બહુ સિમ્પલ છે, તમે જાતે ક્રિએટ કરી શકશો ઘરે। ઓકે, તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। બટ વિડીયોમાં જવા પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો આ વિડીયોને અને શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ જોડે। તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ।